तो राज्य में कोरोना केर धीमे धीमे वधी रह्यो छे ने मोटा भागना तमाम शहरों में पॉजिटिव केस में वधारो थयो छे। केटलाक शहरों में वेपारी स्वैच्छिक लॉकडाउन पाड़ीने संक्रमण ने अटकाववानी पहल करी। कोरोना वधी रहेला केस वच्चे आखरे शुं बनी रह्या छे वडोदराना वेपारीओ आवो सांभळो। कोरोना केसों सतत वधी रह्या छे अने ते साथे ज वेपारीओ में तथा लोको में दहशतनो माहोल वधी रह्यो छे। સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો હોય, ગુજરાતના કેટલાક શહેરો હોય ત્યાં વેપારીઓએ સ્વૈચ્છિક લોકડાઉન જાહેર કર્યું છે। લોકો પણ અસ્વૈચ્છિક લોકડાઉનને સમર્થન આપી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના વેપારીઓ આ અંગે શું વિચારે છે? કારણ કે કેટલાક વેપારીઓ અહીંયા પણ કોરોના સંક્રમિત થયા હતા અને તેને કારણે ચિંતાનો માહોલ સર્જાયો હતો। વેપારી એસોસિએશનના હોદ્દેદારો છે આપની સાથે અને તેઓની સાથે જ વાત કરીશું। કેટલી ચિંતા સતત કેસો વધી રહી છે તેને કારણે સમગ્ર ગુજરાતમાં સૌથી પહેલા જ્યારે અનલોક એક જાહેર થયું ત્યારે અમે લોકોએ સૌથી પહેલાં સમગ્ર ગુજરાતમાં સ્વૈચ્છિક બંધ માટેની અપીલ વેપારીઓને કરી હતી। વેપારીઓમાં એક માહોલ હતો કે મંદીને પહોંચી વળીશું કે કોરોનાને પહોંચી વળીશું, એમાં વેપારીઓ પૂરો સપોર્ટ ના આપ્યો। અમે સરકારી તંત્રને, કલેક્ટરશ્રીને, ધારાસભ્યોને, સંસદ સભ્યોને ખાસ કીધું કે તમે પણ અમને આમાં સપોર્ટ કરો તો આ સ્વૈચ્છિક બંધ વ્યવસ્થિત થાય। અત્યારના મંદીનો માહોલ એટલો બધો છે કે લોકોને કોરોના કરતાં વધારે ડર મંદીનો લાગે છે। તમે આજે આ કોમ્પ્લેક્સમાં ઊભા છો, આના જેવા વડોદરાના જેટલા પણ કોમ્પ્લેક્સમાં જાઓ ત્યાં રોજનો 200 રૂપિયાનો પણ ધંધો નથી થતો। આજની તારીખમાં અમે બધા જ તૈયાર છીએ કે સ્વૈચ્છિક બંધ રાખીએ, પણ વેપારીઓની આવકનું શું? આ એક મુદ્દો અમે 2 મહિના પહેલાં ખૂબ મોટા પાયા પર ચર્ચ્યો હતો, પણ વેપારીઓ એટલો સપોર્ટ નથી આપી રહ્યા, એનું કારણ ફક્ત ને ફક્ત મંદી છે। મંદીના માહોલ વચ્ચે કોરોના સામે કેવી રીતના લડીશું? દુકાનો બંધ રાખીને લડીશું કે લોકોએ સાવચેતી રાખીને લડવું જોઈએ? તમે સાચા છો, કારણ કે હાલ અત્યારે આખા ભારત દેશમાંની વિશ્વમાં સૌથી હાઈએસ્ટ કેસ છેલ્લા 48 કલાકમાં થયા છે અને એમાં ભારતમાં દરરોજ 80 થી 95 હજારના કેસ થાય છે। આ તો ખાલી ગવર્મેન્ટના જે ટેસ્ટ કરે છે એ છે, બાકીના તો ભગવાન જાણે। વડોદરા શહેરમાં, ગુજરાતમાં પણ કેસો બહુ વધી રહ્યા છે। આ લોકો મૃત્યુનો આંક એક બતાવે છે, પણ દરરોજના 20 થી 25 માણસો મરી રહ્યા છે। પણ સાથે અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આજે ડિસ્ટ્રિક્ટમાં પણ લોકોએ બંધ પાડવાની વાતો કરી રહ્યા છે ખરેખર, પણ અત્યારે એટલો બધો ખરાબ માહોલ છે, એટલા બધી ખરાબ હાલત વેપારીઓની છે, એટલી ભયંકર હાલત છે કે અમુક વેપારીઓ તો લોકોએ બિચારાઓએ પોતાના ફિક્સમાં તોડી અને અમુક વેપારી દુકાનો ઘર ભેગા થઈ ગયા છે। અને તમે બિલીવ નહીં કરો, 50,000 લાખ રૂપિયાના ઇન્કમવાળો વેપારી આજે શાકભાજીનો ધંધો કરતો થઈ ગયો છે। પોતાના શાકભાજીને, પોતાના બૈરા, પોતાના પાપડ મીણે છે, પાપડ કરે છે અને રસોઈ બનાવવા જાય છે, એટલી શરમજનક હાલત તમારી થઈ છે। કોરોનાનું સંક્રમણ ન ફેલાય, ગ્રાહકો અને વેપારીઓ તમામ સુરક્ષિત રહે તેવી રીતે ધંધાની વ્યવસ્થા ગોઠવાય તે જરૂરી છે। તંત્ર દ્વારા કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ જે કરકાઈ અને બળજબરી કરવામાં આવે છે તેનાથી વેપારીઓ નારાજ છે। જોકે કોરોનાનું સંક્રમણ અટકે તે માટે સૌને સહિયારા પ્રયાસની પણ જરૂર